વેલકમ બેક ટુ માય ન્યૂ વ્લોગ। તો તમારા બધાનું સ્વાગત છે। અને અત્યારે આમ તો સવાર તો નથી, પણ આપણે છે ને એક ડાયલોગ મગજમાં બેસી ગયો, વેલકમ બેક ટુ માય ન્યૂ વ્લોગ અથવા ગુડ મોર્નિંગ, બરાબર। તો અત્યારે હું આવી ગયો છું લાલુકા, બરાબર। આપણે આ બાજુ એક લાલપૈડા જવાનું છે, એક વિઝિટ છે એટલે તો અહીંયા આવ્યો છું। મેં કીધું હાલો ને આપણે અહીં થોડાક દી પહેલાં તમને ખબર હોય તો 11ના મેળામાં આવ્યા હતી। આ જગ્યા છે, જો આ બધી પાછળની આ બાજુ બહુ મોટી જગ્યા છે। તો હાલો થોડોક સીન ઉતાર લઉં અને પછી તમે જો, મસ્ત મજા આવશે, બરોબર। જો અહીંયા મંદિર છે ને ઓલો મંડલીને બધું રમાતું હતું ને અહીંનું હતું, અને મસ્ત મજાનો ધારનો વ્યૂ છે। જ્યાં બધેમાં છે ને જો હજી કચરો પડ્યો, આ બધે મેળો હતો ત્યાંથી તે પાછી આમ છે ને આમે જ્યાં ધાર પૂરી થાય ને ત્યાં સુધી એઠે સુધી મેળો હતો, શેઠ જો ઓલું દેખાય ત્યાં સુધી। હવે બહુ મોટો મેળો થાય। બાકી જો અહીં છે ને પ્લાસ્ટિક ઉડે છે બધું, યારી ચમચ્યું ફમચ્યા, બરાબર। એટલે આપણે મેળો થવાનો હોય ને તો એ બધા અહીંયા આવે, ઓલો હજી હોડકા ને બોડકા ને એવું બધું બંધ કરાવે, પણ તે પછી કોઈ કંઈ કરતું જ નથી, કંઈ જોતું જ નથી, બરાબર। સરકાર, ખાસ સરકાર છે ને પેલા આવે હોડકા ને બંધ કરાવી જાય, બરાબર, ફોનમાં બધામાં જાહેરાત દઈ દે, પછી કોઈ કંઈ કરતું નથી આ કચરો સાફનું કંઈ, બરાબર। અહીંયા મસ્ત મજાના લીમડા ને એવું હે, ને વરસાદી વાતાવરણ છે, વ્યૂ સારો આવે। જો આ મંદિર છે, બતાવું આગળ જઈ, જો આ હે મંદિર, અહીંયા આપણે મંડલી થતી, અહીં મંડલી થાય મેળો હોય ને, તો આ છે મસ્ત મજાનું મંદિર। તો હાલો તમને બધાને દર્શન કરાવી દઉં। અરે પડદો બંધ કરેલ છે, બરોબર, આપણે ખોલીને દર્શન કરી। જો આ છે રામાપીર, તો કરી લ્યો બધા દર્શન, બરોબર। હાલો કમ્પ્લીટ દર્શન કરીને આવી ગયો છું, બરોબર। હવે આપણે આગળ જઈ, ને જો અહીંયા છે ને મોટો બધો થાંભલો, આપણે અમારા ગામમાં ઘણા છે ને આજ છે ને ભાઈ વરસાદી વાતાવરણનો વ્યૂ એવું આવે ને જોરદાર, ફાડી નાખે એવો વ્યૂ આવે। અત્યારે આવ્યો છું ભારત લાલુકા બાજુ, બરોબર, એક વિઝિટ હતી, જોજો ઠેલો વિઝિટ હતી કરીને જાઉં હું હમણાં તો ભાઈ હવે પૂરું છે, બરોબર। હાલો ફટાફટ ગામમાં જઈને મળ્યા। અત્યારે હું આવી ગયો છું ગામમાં, અને જોતા વાદળો કેવા થઈ ગયા ભાઈ। આની સ્ટોરી લગાડી હોય તો લાઈકો ને ઢગલો થઈ જાય, હો ભાઈ। જો આપણે ગાય માતાજી આવી ગયા છે ક્યારના, બરોબર, અડધી કલાકથી આવી છે, હવે જવાના મૂડમાં હોય કે શું હોય કયું નહીં ઊભી, જો ઓલી બદોડીને અંદર ના આવવા દે, એનો ખાર કરે, એ કાં ભેગી હોય ને તો આવે જ નહીં। આજ તો આવી પણ ઓલીને આવવા ના દે, તો આ એકને જ આવવાનું અહીંયા। હે કાલી, અમારી કાલી છે। તો અત્યારે હું ને રાજેશ કુમાર ભાઈ નીકળી ગયા છે, બે ની ગાડીની સર્વિસ કરાવવાની છે, એની મૂકી દે હું મારે મૂકી દે, અને પછી આપણે એક મસ્ત મજાની જગ્યાએ જવાનું છે આગળ ક્યાંક। હાલો વિડીયમ બન્યા મજા આવશે, હાલ પૂરા હાક। આજે રાજેશ ને આપી દીધી રજા ને આપણે આજ બાટલો લઈને નીકળી જવાનું। ને જો અહીં છે ને હું મારી ગાડી સર્વિસ કરાવવા આવ્યો હું, તો અહીં મૂકી જાય ને રાજેશ ની માં મૂકી દીધી ને હું ચા પાણી પીને પાછા આ માટે ને લેવું તો ફ્રીજ। તો હવે આપણે આવી ગયા છીએ ભારત ઇલેક્ટ્રોનિક ખંભાળિયામાં, બરોબર, ફ્રીજ જોવા માટે મોટી બધી દુકાન છે, અને ભાવ એ પ્રમાણે જ છે, બરાબર। અને ફ્રીજના ભાવ અત્યારે વધી ગયા છે, પણ હવે ક્યું ચોઈસ કરી અમને કઈ ખબર નથી। અત્યારે ખાલી ચોઈસ કરવાનું હોય, પછી લઈ જાઉં નિરાતે, આમાં એની કિંમત લખેલી છે। આવા કઈક ફ્રીજ છે ભાઈ, આપણે ફ્રીજ જોવા આવ્યા અહીં, હવે ક્યું પસંદ કરી કઈ નક્કી નથી। અને આપણી ગાડી એવું વાં પડી તો અહીં ફોન આવી ગયો, આ ડબલ ડોર વાળું છે, તો હવે હાલો અહીંયા જઈ। તો આજે આપણે ગાડી ખર્ચો ઘણો કરી નાખ્યો, એક ફિલ્ટર બદલાવવાનું હોય ને આપણે એક સ્લેપમાં વાંધો હતો એ કરાવ્યું હોય, ને હવે આમાં જવાનું એક આગળ। તો આપણે અહીંયા બીજદાન માટે લેવા આવ્યા છે, એક ડોક્ટર આવે છે, પીર લાખાસર આવ્યા છે અમે, હવે અહીંયા આપે છે ડોક્ટર એક દેવા, તો વેટ કરી છે અમે, પછી बताऊं जो आमा वो इंतजार की घड़ी समाप्त हो गई है और ये बाटला खुल चुका है। जामा है ने लिक्विड नाइट्रोजन હોય
ફૂલ ઠંડુ હોય ભાઈ. પાણી જેવું હોય ને અને જોતા આમાં બરફ જામી ગયું, ફૂલ ઠંડામાં ઠંડુ હોય બરોબર. એમાં જો આ રીએ નકો બહાર બહાર નીકળે તો એ ફેલ થઈ જાય બરોબર. તો આપણે આમાં બીજદાન માટે આ લેવા આવ્યા છે. મેં કીધું થોડોક વ્યૂ ઉતાર લો, તો કેમ બાકી ધુવાડા નીકળે. આપણે હે ને આગળ વિડીયોમાં હે ને થોડુંક આપણે આમ બોટલમાં લઈને હેઠું નાખીએ, જોજો બોટલ કેવી રીતે બ્લાસ્ટ થાય. પણ યાદ નહીં, હવે પછી કંઈક નેક્સ્ટ વિડીયોમાં બરોબર. તો હવે આમાં આને જે કંઈ લેવાનું છે લઈને પાછા નીકળી જઈએ આપણે આપણા ઘર તરફ. ચાલો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ ને. આજે એક ગાય વ્યાજમ ઉપર છે તો મારે ફટાફટ હાલો અહીંયા જાઉં હું બરોબર. તો આપણે આ વિડીયોનો એન્ડ કરતા જઈએ બરોબર. ને આગલો વિડીયો આપણે આગલે વિડીયોમાં જોવા મળીએ. તો ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં જય માતા, જય મુરલી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય શ્રી રામ.